હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં। આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા એકદમ ક્રિસ્પી મરચાંના પટ્ટી ભજીયા અને બટાકાના દાબડા ભજીયા। પટ્ટી માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો એમના માટે મેં લીધા છે 250 ગ્રામ લીલા મરચાં, 1 બાઉલ ચણાનો લોટ, 1 ટેબલસ્પૂન મરી પાવડર, 1 ટેબલસ્પૂન વરિયાળી, 1 લીંબુનો રસ અને મીઠું। મરચાંની પટ્ટી બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો સૌપ્રથમ એક બાઉલમાં આપણે 250 ગ્રામ જેટલા તીખા મરચાં લેશું। તેમાં 1 ટેબલસ્પૂન મરી પાવડર એડ કરીશું। ત્યારબાદ 1 ટેબલસ્પૂન વરિયાળી એડ કરીશું। સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું। ત્યારબાદ 1 લીંબુનો રસ એડ કરીશું। આ બધું એડ કર્યા બાદ આ મિશ્રણને આપણે સરખું મિક્સ કરી લેશું। મેં મરચાંના 4 ભાગ થાય એ રીતે પટ્ટી બનાવી લીધી હતી। આ બધું મિશ્રણ સરખું મિક્સ કરી લેશું। ત્યારબાદ તેમાં જરૂર પ્રમાણે ચણાનો લોટ એડ કરતા જશું, જેથી આપણા મરચાં સરખા કોટિંગ થઈ જાય। અને તેમાં થોડું પાણી એડ કરીશું। પાણી એડ કર્યા બાદ આપણે બધું સરખું મિક્સ કરી લેશું। આ ભજીયામાં આપણે બહુ જ ઓછો ચણાના લોટનો ઉપયોગ કરવાનો છે। આપણું જે મરચું છે એ લોટ સાથે કોટ થાય એટલો જ આપણે તેમાં લોટ ઉમેરીશું। તો અહીં આપણા મરચાંના ભજીયા માટેનું બેટર એકદમ રેડી છે। હવે આપણે દાબડા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો એમના માટે મેં લીધું છે 1 બાઉલ કોથમીર, 4 કટિંગ કરેલા મરચાં, 15 થી 20 કળી લસણ, 1 ટેબલસ્પૂન ખાંડ, લીંબુનો રસ, મીઠું અને આદું। દાબડાના સ્ટફિંગ માટેની ચટણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો સૌપ્રથમ આપણે ખાંડણીમાં 1 બાઉલ કોથમીર, 4 લીલા મરચાં, લસણ, આદું, ખાંડ, લીંબુનો રસ અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી આ બધી વસ્તુ સરખી મિક્સ કરીને આપણે ખાંડણીમાં ખાંડી લેશું। તો આપણી ચટણી ખંડાઈને રેડી થઈ ગઈ છે, તેને એક બાઉલમાં લઈ લેશું। તો સ્ટફિંગ ભરવાનું સ્ટાર્ટ કરીએ તો એમના માટે મેં 1 બટેકાની સ્લાઇસ કરી લીધી છે અને જે ચટણી રેડી કરી છે તે એક સ્લાઇસમાં લગાવીશું અને બીજી સ્લાઇસ તેની ઉપર લગાવી પ્રેસ કરી દઈશું। તો આ રીતે બધી સ્લાઇસને સ્ટફિંગ કરી તૈયાર કરી લેશું। તો આ રીતે બધી સ્લાઇસને સ્ટફ કરી રેડી કરી લીધી છે। તો હવે આપણે દાબડા ભજીયા માટેનું બેટર તૈયાર કરી લઈએ। તો તેમના માટે મેં 1 બાઉલમાં 1 કપ ચણાનો લોટ લીધો છે। તેમાં 1 ટેબલસ્પૂન મીઠું એડ કરી ત્યારબાદ જરૂર મુજબ પાણી એડ કરી અને બેટર તૈયાર કરી લઈશું। બેટરમાં ગાંઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું। તો આ રીતે એકદમ જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં એવું બેટર તૈયાર કરી લઈશું। તો હવે એક કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું। તેલ થવા આવે એટલે પટ્ટીને છૂટી છૂટી ઉમેરીશું।
આ રીતે હળવા હાથે ઝારાની મદદથી હલાવી લેશું, જેથી પટ્ટી એકબીજાને ચોંટશે નહીં. પટ્ટીને મીડિયમ હાઈ ફ્લેમ પર જ તળીશું અને બંને સાઈડ ક્રિસ્પી થાય પટ્ટી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લેશું અને ત્યારબાદ આપણે એક પ્લેટમાં નીકાળી લેશું. ત્યારબાદ હવે આપણે દાબડા ભજીયા બનાવીશું. તો આપણે જે આ રીતે ચટણીનું સ્ટફિંગ ભરી જે સ્લાઇસ તૈયાર કરી હતી તેને આ રીતે બેટરમાં ડીપ કરી અને બટેકાની સ્લાઇસ કોટ કરી હલકા હાથે તેલમાં તળી લેશું. આ ભજીયાને મીડિયમ સ્લો ફ્લેમ પર જ તળીશું, જેથી આપણી બટેકાની સ્લાઇસ સરખી ચડી જાય. આ રીતે 1 મિનિટ જેવું રહેવા દઈ સાઈડ ચેન્જ કરી લેશું અને બીજી સાઈડ ચડવા દેશું. હલકો ગોલ્ડન કલર આવે એવા ભજીયા તળી લેશું. તો આ ભજીયા આપણા બનીને રેડી થઈ ગયા છે. ત્યારબાદ તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા મરચાંના પટ્ટી ભજીયા અને બટેકાના દાબડા ભજીયા. તેમને હું ખજૂર આંબલીની ચટણી જોડે સર્વ કરીશ. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળી રહે. થેન્ક યુ ફોર વોચિંગ.